આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક શેર, ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમારી માટે દરરોજ અપલોડ કરી શકું. એટલી મદદ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું સાવ મફત છે. બીજા ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક, કોઈ વાહન કે પશુના વિડીયો જોવા હોય તો આ વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ છે તેના ઉપર ક્લિક કરી તમારે જે વસ્તુ લેવી હશે તે મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર લુભુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં. હાલ ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં લુભુભાઈને ફોન કરી લેજો. ટ્રેક્ટરની તમામ જવાબદારી. બાકી વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી એકદમ સારી છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી કાગળિયા બધા કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે બધા. કિંમત 4,30,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત પણ ઓછી થઈ જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે લુભુભાઈ નામ અને તેમના નંબર છે 9790 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.